કેમ છો વિદ્યાર્થી મિત્રો? દ્વિઘાત સમીકરણ આપણું જે ચોથું પ્રકરણ છે એના સ્વાધ્યાય 4.4 માં આપણે પહેલો દાખલો જોયેલો હતો, એની અંદર આપણે ત્રણ દાખલા કરેલા હતા અને આ ત્રણ દાખલાઓની અંદર આપણે દ્વિઘાત સમીકરણના બીજના સ્વરૂપ વિશે ચર્ચા કરેલી હતી. થોડીક હાઈલાઈટ લઈ લઈએ આપણે. तो बीजना स्वरूप नी अंदर आपणे एवुं शीख्या हता के जो विवेचक नुं मूल्य ए जीरो थी मोटू होय अने पूर्ण वर्ग होय तो आपणे एनी अंदर लखता हता के समीकरणना बीज वास्तविक सममेय अने भिन्न मळे. पण जो आनुं वर्गमूळ न निकळतुं होय तो आपणे एवुं खाली लखता हता, सममेय शब्द काढी नाखता हता, वास्तविक अने भिन्न मळे. त्यार पछी बीजो मुद्दो एवो हतो के जो समीकरणना बीज छे ए समान क्यारे मळशे, तो के डी नुं मूल्य जीरो होय त्यारे. अने जो डी नुं मूल्य एटले के विवेचक नुं मूल्य जीरो थी नानुं मळशे तो आपणे समीकरणना बीज मेळवी शकीए नहीं, एटले के वास्तविक उकेल नथी. आजे आपणे आपणा 30मा लेक्चरनी अंदर समीकरणना बीजना स्वरूप विशे अथवा तो केवा केवा समीकरण तमने वधारना आपी सके के जेथी करी एनी अंदर थोड़ुक वर्गमूळ वाला दाखला मळे, एनी प्रेक्टिस थाय अने अपूर्णांकना दाखला पण तमने आवडी जाय. एटले आपणे एक्स्ट्रा दाखला आजे करशुं. समीकरणना बीजना स्वरूप आपणे शोधवाना छे तो सौथी पहेला आपणे पेली रकम लखीए तो पेली विगत कहीं आपने आ रीते आपेली छे, त्रण ना छेद मां पांच एक्स नो स्क्वेर ओछा बे ना छेद मां त्रण एक्स अने अहीं प्लस वन इज इक्वल टू जीरो. तो आ विगत उपर थी सौथी पहेलू काम आपणे करशुं ए बी अने सी मेळववानुं. तो अहीं आगळ आपणे ए नी किंमत जोशुं तो त्रण ना छेद मां पांच आपेली छे, बी नी किंमत आपणी पासे छे माइनस बे ना छेद मां त्रण अने सी नी किंमत आपेली छे एक. घणा विद्यार्थीओ आमां एवो पण प्रश्न करी शके कि सर आपणे आ बधामां पांच अने त्रण छे એનો લસા લઈ લઈ અને સમીકરણ જે આપણે છે એ છેદમાં કાંઈ ન વધે એવું બનાવી નાખીએ અને પછી ઝીરોની આ સાઈડ લઈ જાય તો આપણે આવી અપૂર્ણાંક કિંમત લેવાની ન થાય. તો એ રીત પણ ચાલશે અને આ ડાયરેક્ટ જો તમને ફાવતું હોય તો આ પણ તમે લખી શકો. તો વિવેચકનું મૂલ્ય આમાં પણ કાંઈ એટલું બધું અઘરું નથી. આપણું સૂત્ર બી સ્ક્વેર માઇનસ ફોર એસી, બી નો સ્ક્વેર એટલે આપણી પાસે છે માઇનસ બે ના છેદમાં ત્રણ, એનો સ્ક્વેર કરશું માઇનસ ફોર, એ નું મૂલ્ય છે આપણી પાસે ત્રણ ના છેદમાં પાંચ અને સી ની કિંમત આપણને આપેલી છે એક. હવે આટલી વસ્તુ થાય, હવે આપણે આને વર્ગ આપશું. તો બે તૃતીયાંશ છે એનો વર્ગ કરશું તો આપણે બંનેનો વર્ગ કરીએ તો ચાર ના છેદમાં નવ મળશે. આ ચાર નો ગુણાકાર અંશ સાથે જ થાય, એક સાથે ગુણાકાર કરવાથી કઈ આપણા મૂલ્યમાં ફેર નથી થતો. તો માઇનસ બાર ના છેદમાં પાંચ. હવે અહીંયા આગળ આપણી પાસે બંનેના છેદ અલગ અલગ છે તો ચોપડી ગુણાકાર કરશું. પાંચ ગુણ્યા ચાર એટલે વીસ, બાર ગુણ્યા નવ એટલે એકસો આઠ, નીચે આપણે નવ ગુણ્યા પાંચ એટલે પિસ્તાલીસ કરશું. તો વીસ માઇનસ એકસો આઠ આપણે કરીએ તો આપણને ડી નું મૂલ્ય મળે. તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ આપણે, આઠ છે એમાંથી ઝીરો કાઢશું તો આઠ વધશે, દસ છે એમાંથી બે કાઢશું તો આપણને આઠ મળશે. આ મોટું પદ માઇનસ છે એટલે આપણે અહીંયા પણ માઇનસ લખશું અને નીચે આપણી પાસે છે પિસ્તાલીસ. તો આપણો જે વિવેચક છે એ માઇનસ મળ્યો છે, માઇનસ મળ્યા છે તો આપણે લખી નાખશું કે ડી ઇઝ લેસ ધેન ઝીરો હોવાથી બીજનું અસ્તિત્વ નથી. તો આ એક્સ્ટ્રા ની અંદર આપણે એક દાખલો કર્યો, હવે હું તમને થોડા દાખલા જાતે આપું છું કરવા માટે.
જેથી કરી તમારે પ્રેક્ટિસ વધે. જો કે આ દાખલા આપણે ઘણા બધા કર્યા છે અને રીતની અંદર કઈ અઘરું નથી એટલે તમે જાતે પણ કરી શકશો. તો નંબર બે આપણે લખીએ, ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ બે પછી વર્ગમૂળમાં છ એક્સ પ્લસ બે બરાબર ઝીરો. ત્રીજો દાખલો, એક્સ નો વર્ગ માઇનસ બે ના છેદમાં પાંચ એક્સ પ્લસ એક ના છેદમાં પચીસ બરાબર ઝીરો. ત્યાર પછી ચોથો દાખલો, એક ના છેદમાં ત્રણ એક્સ નો સ્ક્વેર પ્લસ એક્સ પ્લસ ત્રણ ના છેદમાં ચાર બરાબર ઝીરો. અને પાંચમો દાખલો આપણે કરવાનો રહેશે, ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. તો આટલા દાખલાઓ જે છે એ તમે આપણે પેલા દાખલાની અંદર 4.4 ના પેલા દાખલાની અંદર ત્રણ જ દાખલા હતા એટલે વધારાના આટલા દાખલાઓ છે એ થોડા પ્રેક્ટિસ માટે જોઈન્ટ કરવા, જેથી કરીને આપણને આ દાખલાઓ છે એ બહુ વધારે પૂછાય છે તો એની અંદર સારી એવી ગ્રીપ આવી જાય. તો 4.4 માં આપણે હવે આગળ વધીએ આ દાખલાઓ કર્યા પછી. તો આપણે સમીકરણના બીજ આધારિત જ દાખલાઓ છે સ્વાધ્યાય 4.4 અને એ આપણને આપેલા છે દાખલા પેજ નંબર 76 ઉપર. આમાં તમને સમીકરણના બીજની ચર્ચા અગાઉથી કરી દીધી છે અને કે નું મૂલ્ય શોધવાનું છે. તો સૌથી પહેલા તેની સૂચના સમજીએ આપણે. નીચેના દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો કે નું મૂલ્ય શોધો. તો અહીંયા આગળ કે છે આપણે મેળવવાનો છે, તેમાં પહેલો દાખલો આપણે જોઈએ, બે એક્સ નો સ્ક્વેર પ્લસ કે એક્સ પ્લસ ત્રણ બરાબર ઝીરો. આની અંદર ખાસ એક સૂચના તમારે વધારે અનુસરવાની છે કે તમને આમાં બીજ સમાન કહી દીધેલા છે તો એનો અર્થ એમ થાય કે સમાન બીજ ક્યારે હોઈ શકે, જો ડી નું મૂલ્ય ઝીરો હોય ત્યારે જ. અને આ સમાન બીજ વખતે જ તમને કે મેળવવાનું કહેશે. તમને એવું નહીં કે સમીકરણના બીજ વાસ્તવિક છે ભિન્ન છે કે નું મૂલ્ય શોધો, કારણ કે વાસ્તવિક અને ભિન્ન ક્યારે હોય તો એની શરત આપણે જાણીએ છીએ કે ડી નું મૂલ્ય ઝીરો થી મોટું હોય ત્યારે. હવે ઝીરો તો એક ફિક્સ નંબર છે કે ચાલો ડી એટલે ઝીરો એટલે ફિક્સ, એમાં કઈ ઝીરોમાં કઈ બીજું કઈ લેવાનું નહીં. હવે વાસ્તવિક અને ભિન્ન કે તો તમારે એની પાસે તો અસંખ્ય સંખ્યાઓ મળે, ઝીરો થી મોટી તો ઘણી બધી સંખ્યા હોય, એટલા માટે તમને આ શબ્દ આધારિત ક્યારેય કે નું મૂલ્ય પૂછવામાં નહીં આવે. પણ સમાન છે એટલે આપણે એવું સૌથી પહેલા સ્ટાર્ટ કરશું કે સમીકરણના બીજ સમાન છે માટે ડી બરાબર ઝીરો લેશું. હવે આપણે રકમની અંદરથી આપણે નક્કી કરીએ કે એ એટલે કેટલા મળશે, તો કે બે. ડી ની કિંમત આપણને આપી છે કે, કારણ કે એક્સ નો સહગુણક લેવાનો છે, અને સી ની કિંમત આપણી પાસે છે ત્રણ. આપણું વિવેચક નું સૂત્ર લઈ લઈ, ડી બરાબર બી સ્ક્વેર માઇનસ ફોર એસી. અહીંયા આગળ તમારી પાસે એ બી અને સી માંથી ને બી ની કિંમત કે આ આપણે મેળવવાની છે. તો ડી નું મૂલ્ય આપણે ઝીરો લખશું કારણ કે એ આપણને પ્રશ્નમાં કહી દીધું છે. બી નો સ્ક્વેર એટલે આપણે અહીંયા કે નો સ્ક્વેર લખશું, માઇનસ ફોર એ એટલે બે અને સી એટલે ત્રણ. ઝીરો ના ઝીરો રાખશું અહીંયા કે નો સ્ક્વેર ચાર ત્રણ બાર અને બાર બે ચોવીસ એટલે માઇનસ ચોવીસ મળ્યા. આપણે કે નું મૂલ્ય મેળવવું હોય તો ચોવીસ છે એને આ સાઈડ લઈ આવવા પડે એટલે આ ચોવીસ આપણા બની જશે પ્લસ. હવે કે ની કિંમત જોઈએ છે આપણે, કે ના વર્ગ ની કિંમત તો જોતી નથી તો આપણે અહીંયા વર્ગ આપેલો છે તો સામે બાજુ એ વર્ગમૂળ આપશું ચોવીસ નું. આ ચોવીસ નું વર્ગમૂળ કાઢીએ એટલે અહીં વર્ગ ની ટોપી નીકળી જાય અને સામે બાજુ એ વર્ગમૂળ ની ટોપી આપણે આપવી પડે. આના આપણે ભાગ તો ઘણા બધા પાડી શકીએ કે ભાઈ બાર દુ ચોવીસ થાય, છ ચાર ચોવીસ થાય,
आठ त्रण चौबीस थाय पण एवो भाग पाड़वानो के एनी अंदर पछी काई पण अवयव नु वर्गमूळ निकले एवी संख्या वधवी जोईए नहीं। तो आम आपणे चार छ चौबीस छे ए आपणे लईए, चौबीस ना भाग पाड़शु चार छ चौबीस, चार नु वर्गमूळ आपणी पासे निकली जशे बे, જયારે છ છે એનું વર્ગમૂળ આપણે કાઢી નહીં શકીએ કારણ કે છ ના ભાગ તો પડે ત્રણ બે છ, પણ બંને એક એક વાર આવે છે, જયારે ચાર નું વર્ગમૂળ નીકળે છે એટલે એને આપણે કાઢી અને બાર લખશું, તો કે નું મૂલ્ય આપણને બે વર્ગમૂળ માં ત્રણ આ રીતે આપણને મળશે। ત્યાર પછીનો આપણે બીજો સમ જોઈએ, તો બીજા દાખલામાં આપણને આગળ કે એક્સ કૌંસમાં એક્સ માઇનસ બે, એક્સ પછી આપણને કાઉન્સ આપી દીધો છે એક્સ માઇનસ બે નો, પ્લસ છ બરાબર ઝીરો, પ્લસ છ બરાબર ઝીરો। તો અહીંયા આગળ સૌથી પહેલા તો આપણે એક્સ વર્ગ વાળું પદ આપેલું જ નથી આમાં તો હતું, એટલે આપણે એ બરાબર બે લઈ લીધા, તો આ દાખલાની અંદર પહેલા તમારે ગુણાકાર કરવાનો રહેશે, તો કે એક્સ નો ગુણાકાર સૌથી પહેલા આની સાથે, પછી કૌંસ ના બીજા પદ સાથે આપણે કરીએ, તો કે એક્સ નો સ્ક્વેર માઇનસ ટુ કે એક્સ પ્લસ છ બરાબર ઝીરો। અહીંયા આગળ આપણી પાસે હવે કઈક રકમ છે એ થોડીક આપણા વાસ્તવિક સ્વરૂપ એટલે કે જે સમીકરણ નું આપણું વ્યાપક સ્વરૂપ છે એના જેવી દેખાય છે, કે ભાઈ એક્સ વર્ગ નો સહગુણક કોણ થાય, તો કે એક્સ નો સહગુણક, તો કે માઇનસ ટુ કે અને સી એટલે અચળ પદ એ મળે આપણને છ। તો અહીંયા પણ પેલા આપણે આ લીટી લખી નાખશું કે સમીકરણના બીજ સમાન છે, તો સમીકરણના બીજ સમાન છે તો આપણે ડી બરાબર ઝીરો લેવાના છે। હવે એનું સૂત્ર લખશું, ડી બરાબર બી નો સ્ક્વેર માઇનસ ફોર એસી, એ બી સી ની વાત આપણે કરીએ તો અહીંયા બાકી રહી ગયા તો એ લખી દઉં, એ એટલે આપણી પાસે છે કે, બી ની કિંમત આપણી પાસે છે માઇનસ ટુ કે અને સી ની કિંમત છે પ્લસ છ। તો સૂત્રમાં કિંમત આપણે મૂકી દઈએ, બી નો સ્ક્વેર એટલે આપણે લખશું માઇનસ ટુ કે નો સ્ક્વેર, ડી નું મૂલ્ય ઝીરો આપણે લઈ લીધું છે, માઇનસ ફોર એ એટલે આપણે લખશું કે અને સી એટલે લખશું છ, ઝીરો બરાબર અહીંયા વર્ગ કરીએ આપણે તો ફોર કે નો સ્ક્વેર થશે, અહીંયા આપણને મળશે ચાર છ ચોવીસ કે, તો બે પદ આપણને સ્ક્વેર વાળા મળ્યા, તો આની અંદરથી કઈ કોમન નીકળે એવું લાગે એ આપણે કાઢી નાખીએ, કે ભાઈ ચાર કે છે એ કોમન નીકળી શકે છે, તો કૌંસમાં વધશે કે માઇનસ છ, છ ચાર ચોવીસ થઈ ગયા, આને પણ ઝીરો આપી દઈએ અને આને પણ ઝીરો આપી દઈએ, એટલે કે ફોર કે ને આપણે ઝીરો સાથે સરખાવીએ, અથવા કરીને જે કે માઇનસ છ નો કૌંસ છે એને પણ ઝીરો સાથે સરખાવીએ, આ ચાર ને આપણે છેદમાં લઈ જઈશું ઝીરો ના, તો ઝીરો સાથે તો કોઈ પણ નો ભાગાકાર હંમેશા ઝીરો બની જાય, એટલે એક મૂલ્ય આપણને કે નું મળ્યું ઝીરો। અહીંયા આગળ આપણે કે ની કિંમત એકલી કરીએ તો છ છે સામે લઈ જશું તો આપણને મળશે પ્લસ છ, તો એવું નથી કે નું મૂલ્ય આપણને એક જ મળે, કે નું મૂલ્ય પણ આપણને બે મળી શકે, બે વખત કે ની કિંમત આવી રીતના અહીંયા જેમ દ્વિગત બહુપદિત પાસી મળી આપણને, તો બે કિંમતો કે ની આપણને મળી શકે। તો ટેક્સ્ટબુકમાં આપણને કે મેળવવા માટેના દાખલા બે જ આપેલા છે, તો અહીંયા આગળ પણ આપણે થોડા એક્સ્ટ્રા દાખલા કે શોધવાના લઈએ જેથી કરીને એની પ્રેક્ટિસ છે એ થોડી વધારે થઈ શકે અને કે ની અંદર કેવી રીતે વધારાનું સાદુરૂપ આપણે અઘરું આપે તો સોલ્વ કરવું એ ખ્યાલ આવે। તો એક્સ્ટ્રા દાખલા જોઈએ,
આની સૂચના છે એ આપણા દાખલા જેટલી જ રહેશે કે સમીકરણ ના બીજ સમાન હોય તો કે નું મૂલ્ય શોધો। तो एक्स्ट्रा में आपने पहलो दाखलो जो ये चार एक्स नो स्क्वेर प्लस के एक्स प्लस नौ बराबर जीरो। तो पहलो दाखलो छे एमां आना जेवु पण कई सादु रूप आपणे करवानुं थतुं नथी अने बहु ईजी छे एटले तमारा माटे राखीए કે તમે એ જાતે દાખલો કરી શકો જે થોડુંક વધારે કંઈક વિશિષ્ટ પદ સમજવા જેવું આવતું હશે કંઈક નવું સાદુ રૂપ આપવાનું હશે એ દાખલો હું તમને કરાવતો જઈશ। તો પહેલો દાખલો થયો। બીજો દાખલો આપણે જોઈએ બીજા દાખલામાં કંઈક આ રીતે આપ્યું છે એક્સ નો વર્ગ માઇનસ બે કાઉન્સમાં આપણને આપ્યા છે પાંચ પ્લસ ટુ કે અને પછી આપ્યા છે એક્સ અને પાછળ અચળ પદમાં પણ કઈક આ રીતે આપ્યું છે થોડુંક વિચિત્ર એટલે રકમ થોડીક મોટી બનાવે બીજું તો કઈ અલગ હોતું નથી। સાત પ્લસ દસ કે બરાબર ઝીરો। તો આ દાખલાની અંદર તમે જોશો તો એક્સ વાળું પદ છે રકમ આપણે ફરીથી હું જોઈ લઉં એટલે ક્યાંય દાખલાની અંદર ભૂલ આપણે ન થાય। તો રકમની અંદર તમને ત્રણ ભાગ કઈ રીતે નિશાનીથી પડે છે એ તમે ચેક કરો। એક તો એક્સ વર્ગ વાળું પદ છે એટલે આમાં તો કઈ કરવાનું છે નહીં। એક્સ ની આગળ આટલું મોટું પદ છે એટલે એનો અર્થ એમ થાય કે આ છે બી નું મૂલ્ય અને સી નું મૂલ્ય પણ આપણને ડાયરેક્ટલી આપી નથી દીધું ગુણાકાર કરીને મેળવવાનું થશે। પેલા વેલા આપણે એનાથી જ શરૂ કરીએ કે ભાઈ એ એટલે કેટલા મળશે તો કે એક। હવે વાત કરીએ બી ની તો બી નું મૂલ્ય આપણી પાસે છે માઇનસ બે અને ફાઈવ પ્લસ ટુ કે આ બાજુ બાજુમાં જ હું લખું છું એટલે માઇનસ બે પેલા આની અરે ગુણાકાર કરશે પછી આની સાથે તો માઇનસ બે નો પાંચ સાથે ગુણાકાર થાય તો માઇનસ દસ થાય અહીંયા ગુણાકાર કરીએ તો માઇનસ ફોર કે થાય એટલે આ આપણા બી નું મૂલ્ય થયું। સી નું મૂલ્ય જોઈએ આપણે તો ત્રણ અહીંયા છે સાત અને પ્લસ દસ કે આનો ગુણાકાર કરવો પડશે ત્રણ સત્તા ને એકવીસ અહીંયા દસ ત્રણ ત્રીસ કે આ રીતે આપણે એ બી અને સી નું મૂલ્ય લખ્યું। હવે ડી ની વેલ્યુ તો આપણે ઝીરો લેવાની છે કારણ કે બીજ કેવા છે સમાન તો લખવું પડશે સમીકરણ ના બીજ સમાન હોવાથી ડી બરાબર ઝીરો લેતા તો આપણું સૂત્ર ડી ઇઝ ઇક્વલ ટુ બી સ્ક્વેર માઇનસ ફોર એસી અહીંયા લખીએ ઝીરો હવે બી નો સ્ક્વેર એટલે તો કે આપણી પાસે કાઉન્સ હતો માઇનસ દસ અને માઇનસ ચાર કે એ આખાનો સ્ક્વેર કરવાનો રહેશે માઇનસ ફોર એ ની કિંમત આપણી પાસે એક આપેલી છે અને સી ની કિંમત આપેલી છે એકવીસ પ્લસ ત્રીસ કે એટલે તમે જોશો કે આની અંદર ગણતરી આપણે થોડીક લાંબી કરવી પડશે આનું વિસ્તરણ હું અહીંયા આગળ કરું છું જોજો ઝીરો એમનો આખા કાઉન્સ ઉપર વર્ગ હોય તો આપણે શું કરીએ છીએ પૂર્ણ વર્ગ બહુપદીની રીતે અવયવ એટલે કે પેલા પદ નો વર્ગ તો પેલા પદ નો વર્ગ એટલે માઇનસ દસ નો સ્ક્વેર થશે વચ્ચેની નિશાની બે ગુણ્યા પેલું પદ અને બીજું પદ તો પેલું પદ માઇનસ છે એટલે એને હું લખીશ બીજા પદ ને નિશાની નથી આપવાની એ તો પ્લસ જ કહેવાય ચાર કે કારણ કે હોળી તો વચ્ચેની નિશાની કહેવાય પ્લસ ચાર કે નો સ્ક્વેર એટલે માત્ર આ કાઉન્સ નું વિસ્તરણ આટલું મોટું થાય। હવે આપણે પહોંચ્યા અહીંયા તો માઇનસ ચાર છે એ એક સાથે ગુણાકાર કરે તો ચાર જ રહેવાના છે પણ આપણે સીધું જ આમ કરશું ચાર ને એકવીસ સાથે અને ચાર ને ત્રીસ સાથે ચાલો તો માઇનસ ચાર એકવીસ સાથે ગુણાકાર કરશે તો આપણને મળશે ચોર્યાસી
અહીંયા નીચે લખશું આપણે 84 મેળા હવે માઇનસ 4 30 સાથે ગુણાકાર કરે તો 30 ગુણ્યા 4 એટલે 120 અને પાછળ આપણે લખવાના થશે કે આ 120 કે અહીંયા આગળ 0 છે એટલે એવું નહીં કે કાઈ લખવાનું જ નથી 0 તો લખવા જ પડશે ચાલો 10 નો વર્ગ આપણને મળશે 100 4 ગુણ્યા 10 એટલે 40 40 ગુણ્યા 2 એટલે 80 અને આ થઈ જશે પ્લસ એટલે 80 કે 4 કે નો વર્ગ કરશું તો 16 કે નો વર્ગ મળે માઇનસ 84 અને માઇનસ 120 કે સૌથી પહેલા આપણે વર્ગમૂળ ઉપર લખી નાખીએ 0 ને સામે બાજુએ લખશું તો પહેલા લખીએ 16 કે નો વર્ગ 16 કે પછી આપણે કે વાળા પદ જોઈએ તો આપણી પાસે 1 અને 2 છે તો 120 છે એ મોટા છે માઇનસ અને 80 છે એ પ્લસ છે એટલે મોટા પદની નિશાની આપી આય તો બંનેની પહેલા તો બાદબાકી કરી નાખીએ પ્લસ માઇનસ માઇનસ 40 કે ત્યાર પછી આપણે જોઈએ તો આપણી પાસે છે 100 અને 84 એમાંથી 100 છે એ પ્લસ છે તો આને પણ પ્લસ આપી દઈએ પ્લસ આપશું એટલે તરત જ આપણે બાદબાકી કરવાની થશે તો 84 માંથી આપણે બાદ કરશું 100 અથવા તો 100 માંથી 84 બે બાદ કરીએ તો આપણને મોટા પદની નિશાની સાથે 16 મળે હવે આ બધા પદ આપણી પાસે છે એમાંથી કઈ કોમન નીકળતું હોય તો થોડુંક સસ્તું કરી નાખીએ એટલે ગણતરી થોડીક સહેલી પડે કે ભાઈ આ 16 કે છે એમાંથી 4 4 16 થાય અહીંયા 10 4 40 થાય અહીંયા 16 થાય હજી તમે એમ કે 4 નહીં સાહેબ 8 એ નીકળે ખરા 8 2 16 8 5 40 8 2 16 તો 8 જ કઢાય ને ચાલો તો આપણે 8 કાઢી નાખીએ કોમન તો અહીંયા 2 કે નો વર્ગ વધે માઇનસ વધશે 5 કે અને અહીંયા વધશે ખાલી 2 8 કોમન શું કામ કાઢ્યા કારણ કે સામે 0 ના છેદમાં ગયા એટલે આપણે યાદ કરવાના જ નથી 0 જ બની ગયા તો 2k નો સ્ક્વેર માઇનસ 5k પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ 0 અહીંયા આગળથી k ની કિંમત તમને 2 મળવાની છે અને કેવી રીતે એ પણ કહી દઉં 2 2 4 4 ના એવા ભાગ પાડો કે 5 આવે બંનેને માઇનસ ની નિશાની આપશું એક સ્ટેપ પછી કરી દઉં આ આપણે 4 ના ભાગ પાડવા છે તો આ રીતે આપણે ભાગ પાડી દેશું અને અહીંયા આગળ આપણે કોમન કાઢીને આગળ વધવાનું છે કે માઇનસ 1 અહીંથી કાંઈ કોમન નથી નીકળતું તો 1 કાઢશું અહીંયા આપણે કંઈક ભૂલ કરી છે 2 અહીંયા વધવાના છે તો અહીંયા વધશે કે માઇનસ 2 દાખલો હવે પૂરો જ કરાવી દઉં કારણ કે હવે સ્ટેપમાં કંઈ બાકી છે નહીં બંનેને 0 આપી દઈએ તો કે ની કિંમત આપણે તો લાગે છે સામાન્ય દાખલો પણ કે મેળવવાની અંદર આટલો મોટો દાખલો પણ આપણને પૂછી શકે કે જેની અંદર સાદું રૂપ આપવું પૂર્ણ વર્ગની રીતે અવયવ પાડવા ઘણી બધી ગણતરી તમારે એકદમ ચોકસાઈ પૂર્વક કરવાની રહે તો વધારાના દાખલાઓ છે અને સ્વાધ્યાયના આપણે આવતા લેક્ચરમાં આગળ વધારીએ અહીં સુધી રાખીએ